હેલો ફ્રેન્ડ્સ, અલ્ફાવેદિકમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં 3 to મિક્સ ડિજિટના સમ અબેકસની મદદથી ફાઇન્ડ કરો. ફર્સ્ટ સમ 800 8 કરવા હોય તો થર્ડ નંબરની બીટ્સ ઉપર 8 and 1 and 5 -2020 -2 કરવા હોય તો -2 નો ફ્રેન્ડ સેકન્ડ નંબરની બીટ્સ ઉપર -2 કરવા હોય તો -2 નો ફ્રેન્ડ 8 plus -10 and 0 plus 633 plus 6 કરવા હોય તો plus 6 નો ફ્રેન્ડ 4 માઇનસ પોસિબલ નથી તો ડબલ કોમ્બિનેશન 1 plus -5 plus 10 and plus 3 કરવા હોય તો plus 3 નો ફ્રેન્ડ -7 plus 10 and plus 3 -42 -4 કરવા હોય તો સેકન્ડ નંબરની બીટ્સ ઉપર -4 કરવા હોય તો -4 નો બિગ ફ્રેન્ડ 6 plus -10 and -2. Answer is 1386. 1386. Second sum 627 -31 -3 કરવા હોય તો -3 નો બિગ ફ્રેન્ડ 7 plus -10 and -1 plus 962 plus 9 કરવા હોય તો plus 9 નો ફ્રેન્ડ 1 માઇનસ નહીં થાય તો 1 માઇનસ નો ફ્રેન્ડ 4 plus -5 plus 10 ડબલ કોમ્બિનેશન and plus 6 કરવા હોય તો plus 6 નો ફ્રેન્ડ 4 માઇનસ plus 10 કરવા માટે 40 માઇનસ plus 50 and plus 2 -472 -4 કરવા હોય થર્ડ નંબરની બીટ્સ ઉપર -4 કરવા હોય તો -4 નો ફ્રેન્ડ 1 plus -5 સ્મોલ ફ્રેન્ડ and -7 કરવા હોય તો -7 નો ફ્રેન્ડ plus 3 -10 and -8. Answer is 1080. 1080. 9090 plus 900 plus 9 and 00 -259 -2 -5 and -9 કરવા હોય તો -9 નો ફ્રેન્ડ 1 plus -10 and -45 -4 કરવા હોય તો -4 નો ફ્રેન્ડ 6 plus -10 and -5 કરવા હોય તો +5 -10. Answer is 686. 686. 686. 499 499 -46 -46 plus 620 plus 6 કરવા હોય તો plus 6 નો ફ્રેન્ડ -4 plus 10 1000 નંબરની બીટ્સ ઉપર plus 10 and plus 2 and 0 -1 11 -1 Answer is 1062. 1062. 1062 plus 75 plus 161 and plus 6 કરવા હોય તો plus 6 નો ફ્રેન્ડ 4 માઇનસ નહીં થાય તો ડબલ કોમ્બિનેશન 1 plus -5 plus 10 and 0 -1990 -1 and -9 કરવા હોય તો -9 નો ફ્રેન્ડ 1 plus -10 and plus 263. Answer is 479. 479 plus 495 -65 plus 339 3 કરવા હોય તો 3 નો ફ્રેન્ડ 2 minus plus 5 and 3 કરવા હોય તો 3 નો ફ્રેન્ડ 2 minus plus 5 and plus 9 minus 31 minus 3 કરવા હોય થર્ડ નંબરની બીટ્સ ઉપર તો -3 નો ફ્રેન્ડ 2 plus -10 and -1. Answer is 738. 738. 600 1990 -76 -7 કરવા હોય તો -7 નો ફ્રેન્ડ 3 plus -10 and -6 plus 108 plus 1 and 8 કરવા હોય
0 and 8 કરવા હોય તો 8 નો ફ્રેન્ડ 2 માઇનસ પ્લસ 10 કરવા માટે 40 માઇનસ પ્લસ 50 and minus 51 minus 51 answer is 600 plus 846 minus 26 plus 715 plus 7 કરવા હોય તો plus 7 નો ફ્રેન્ડ 3 minus plus 10 and 1 and 5 minus 115 minus 1 કરવા હોય તો minus 1 નો ફ્રેન્ડ 4 plus minus 5 and minus 1 minus 5 answer is 1420 1420 147 plus 75 plus 7 કરવા હોય તો plus 7 નો ફ્રેન્ડ 3 minus plus 10 and plus 5 કરવા હોય તો minus 5 plus 10 and 1111 3 કરવા હોય and 311 3 કરવા હોય તો 3 નો ફ્રેન્ડ 2 minus plus 5 and 1111 minus 81 minus 8 કરવા તો minus 8 નો ફ્રેન્ડ 2 plus નહીં થાય તો 2 plus નો ફ્રેન્ડ 3 minus plus 5 minus 10 કરવા માટે 40 plus minus 50 double combination and minus 1 answer is 452 590 minus 104 minus 1 કરવા હોય તો minus 1 નો ફ્રેન્ડ 4 plus minus 5 and 0 and minus 4 કરવા હોય તો minus 4 નો ફ્રેન્ડ 6 plus minus 10 and plus 98 plus 9 કરવા હોય તો plus 9 નો ફ્રેન્ડ 1 minus plus 10 કરવા માટે 40 minus plus 50 and 8 કરવા હોય તો plus 8 નો ફ્રેન્ડ 2 minus પોસિબલ નથી તો 2 minus નો ફ્રેન્ડ 3 plus minus 5 plus 10 ડબલ કોમ્બિનેશન and plus 420 કરવા હોય તો 2 નો ફ્રેન્ડ 8 minus plus 10 કરવા માટે 900 minus કરીને plus 10 and plus 5 answer is 1009 1009